હેલો ફ્રેન્ડ્સ, અર્પિતા રેસિપીમાં તમારું સ્વાગત છે। આજે હું અર્પિતા ઝટપટ બની જતો નાસ્તો એટલે કે પુડાની રેસિપી શેર કરીશ। આજે હું મેથીની ભાજીના પુડા બનાવીશ, જે ખૂબ જ ટેસ્ટી હોય છે। ચા, સોસ વગેરે સાથે ખાઈ શકાય છે। તો બનાવીએ ઝટપટ બની જતો નાસ્તો મેથીના પુડા। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। માટેની સામગ્રી જોઈ લઈએ। અહીંયા મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે, એટલે કે બેસન। 150 ગ્રામ જેવી ભાજી છે ને સમારી લીધી છે। 100 થી 150 ગ્રામ જેટલો ચોખાનો લોટ લીધો છે અને 500 ગ્રામ છાશ લીધી છે। મસાલામાં લસણ, આદુ, મરચાંની પેસ્ટ કરી છે મેં, અજમો, હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું। સૌપ્રથમ આપણે આ બેસન લીધું છે, બેસનની અંદર ચોખાનો લોટ એડ કરી દઈશું, એને બરાબર મિક્સ કરી દઈશું। એની અંદર જે આ ભાજી છે એને લઈ લઈએ। જે પેસ્ટ તૈયાર કરી છે એ લઈ લઈશું। અજમો 1 ચમચી લીધી છે, લઈશું। હળદર 1 ચમચી, મીઠું લઈશું। હવે એમાં છાશ લઈશું અને મિક્સ કરીશું। જવું જોઈએ। મરચાં મેં અહીંયા 4 થી 5 લીધા છે, લસણ 8-9 કળી લીધી છે અને 2 ટુકડા આદુના ક્રશ કર્યા હતા। તમારે જેટલું તીખું રાખવું હોય એટલું તમે મરચું લઈ શકો છો। ₹500 ગ્રામ છાશ લીધી છે, જેથી પુડાનો ટેસ્ટ સરસ લાગે, ટેસ્ટી લાગે છે। હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું। તો હવે પૂડા બનાવીએ। ગેસને ઓન કરીને મેં નોનસ્ટિક પેન લીધી છે, તેલ લગાવીશું પહેલા।
એટલું રાખી શકો છો. એને બધી બાજુથી સરસ શેકી લઈશું. સરસ ઝટપટ. એ જ રીતે બધા પૂરા ઉતારી લઈએ. અને સાઈઝમાં જેટલા નાના મોટા રાખવા હોય રાખી શકો છો. આ રીતે એક સરખું સ્પ્રેડ કરવાનું છે. રીતે બધા પૂડા બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, તો સરસ મજાના ઝટપટ પૂડા બનીને તૈયાર થઈ ગયા છે. ખૂબ સરસ ટેસ્ટી બન્યા છે. એને ચા સાથે સોસ સાથે ખાઈ શકાય છે. આ રેસીપી ખૂબ સરળ અને સહેલી છે અને જલ્દી બની જાય છે. તો તમે પણ બનાવો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ.